બધી મારી નાય તટાણે મહેમાન સહી ને ભાઈ કોઈ માણાના નથી હો માત્ર ને માત્ર મારા બાપ રતનસિંહ દેવીના મહેમાન થઈને આવ્યા સહી એટલે સર્વે મારી નાયકને ઘડીક મારો બાપ બોલે મારી વિનંતી છે ઘડીક થોડીક વાર આવી જાઓ મારી હોમેડાની બા સુખી વાળી વાવી દુખ્યા ઉગ્યા છોડવા વસ્તીની રોજે આ વસ્તીની રોજક મટાડી નટાણે દેવી ખાવા બેઠી છે માંગ્યું ને એવું કરી દેવું છે નિમા બાબા દેવી કે નહીં કરી દે દી કે એમ કરી દે પણ માણાથી નથી થતી ભાઈ આપણે બધી વસ્તુ સાહેબ પૈસાથી નથી થતી હો માયા કામમાં જાવ રૂપિયા કામમાં જાવ ને અને પૈસા મળે આ દેવીના સંદર્ભા દેવીની ઢાકણી દેવીની વસવેલી પાતાર બધી વસ્તુ વેસાથી મળી જાય પણ વેસાથી એક જ વસ્તુ નથી મળતી વડવાનું વાવેલું કોઈ વડવાની વાવેલી ગરીબી એ બધું કામવું પડે મારી નાક વેસાતો આ ગરીબી હતી ને મારા બાપ ભિખારી આ ગરીબીનો આંબો રોપેલો છે ભિખારી ગરીબીનો આંબો રોપેલો મારા બાપ ભિખારી દીવી મારા બાપ રતનસિંહ રોય રોય મારી કેને કહું મારી વસ્તી દુખી હતી ને તેથી મને ઓળતો આવી ગયો તો મને લીંબાને ઓળતો આવી ગયો તો મારી પાવાની દેવી કહી લેજે પણ કોઈને કેવા દે ને કેવું હોય તો મને કહેજે મારી વસ્તીને કહેતી ને હો મેં તારી પાસે વાત કરી છે हमारी गरीबी तलवाली लगी तल गरीबी तलवाली तल लगी
ના આદલા પરમના આમ તો જોઈ નહીં સદાયના માટે મારી તારી દયા હતી પણ હતું ઈ મારી બધું હારી ગયા હતું ઈ મારી બધું હારી ગયા માણસ નતા માણા માત્ર ભૂલના પાત્ર હોય વર્ષો પહેલાની વાત છે વર્ષો પહેલા જેથી આ જગ્યામાં મારા બાપ ભીખા આવ્યા ને વર્ષો થઈ ગયા નિવાસાની જગ્યામાં જેથી મારા બાપ ભીખા આવ્યા એના વર્ષો વર્ષ થઈ ગયા એની કેવી ગરીબી છે ચારે બાજુ રજવાડા હૈયાની માલપા એમ કહેવાય ઓલી ઉમંગ જાગે ને કે દેવી મારે પૂજવી છે મારી દેવીની મોટી જાહેર દેવી કારણ કે સાહેબ આપણો સમાજ બધી વસ્તુ વિના રહ્યા કે પણ દેવી વિના ન રહ્યા પલ ઘડી નો હાલ મારી દેવી ને મારી મુઠ્ઠી મારી જાહેર દેવી છે એ પણ રજવાડાની બીક ગરીબી મારા બાપ ભીખાની એની દેવી પાસે મળી ઓશિયાળો થઈ દેવી પાસે નબળો નિહામો નાખ્યો દેવી પાસે રોયો કે મને નથી સંદરવા નથી ઢાકણી નથી મારી પાસે પિયાનો નથી શરીર મારા બાપ જો દેવીના દર્શન કરવા હોય અને દેવી જોવી હોય ને સુરભદ્ર રાજા કોણે અલિયા હોમ કરવા પડે દેવી હમણાં ભાઈ મારા બાપ ભીખાઈએ મારી નાચની ગરીબીની માઇલ પાતા દેવીને અને મોટી જાહેર દેવી બીજું કાંઈ નતું કીધી હવા પાલીનો તાવો આ પેઢી માટે દીધો તો ખાલી એ હવા પાલીનો તાવો દઈ અને મારી પાવાની દેવી મારી માં પાવાની દેવી મારી માં હડકતો આયા સાજા જમી દીદી એટલું કીધું છે કે આય મારા ભીખલા જુગ જાય જુગ નો પાયો જાય અને હવા પાલીના તાવાનો તો હદાવત નો બાંધવો ના જગ્યાની માલપા મીણિયા મોતીરાની ભાઈકો નો પાડું એ તેથી મારા બાપ રતનસિંહની દેવી મારા બાપ ભીખાની દેવી મને ખોઈ ગરીબી સાંભળે છે ભાઈ બાપા જગ્યાની માલપા દેવી ની સજન મળતા હજીવન કર્યા છે 8 વર્ષ પહેલા મારી નાતા જમતી દેવીએ વસ્તીની માલપા કદાચ જો કોઈ મરણ પથારીએ પડેલો હોય અને હું પાવન દેવી જમતી હોય તો મને કેમ સારું લાગે સમય હતો મારી ના જગ્યામાં કેવો સમય હતો અહીંયા દેવી જમવા ઉતરી અને વસ્તીને માલભાઈ એમ કહેવાય વસ્તી ખાટલા પડી હોય કદાચ સમડા જીવલીમાં માથે ઉભા હોય સમડા આ જીવલીમાં માથે ઉભા હોય અને દેવીનો ભો દેવી
ભાઈ એટલું જ મારી હા ભાઈ કહી લે મારી મને લીબલા ને કહી લે મને કહી લે બોલ મને બોલ મને કઈ લેજે પણ કેવા દેતી નહીં કઈ લેને પણ કેવા દેતી નહીં મને લીબા ને મને કઈ લેને મારી વસતી ને કુવા કાઠે લઈને ધકો એને દેતી નહીં ધકો એને દેતી નહીં રાક પહોળા ને અમરી દીવી મન રાક પહોળા ને મને તારા દીધેલા છે અને તારા દીધેલા હોય મળી એમાં કાઈ ઘટે નહીં હા રાણી મંગલ ને કીધું તું ને અધોપુર જેપુરના રાજા બેહળ ના રાણી મંગલ મારી મારું રાજ વાંચ્યું જાય છે ક્યાં ખોટો પડે મારી પાવાની દેવી મારી પાવાની દેવી નો દયા આવી હતી બાપ રતનસિંહ દેવી ને મારા બાપ ભીખાની દેવી ને મારી કરસની આવી વસતી માથે મને દયા મળી આવી સાહેબ આ જગ્યાની માલપા દેવી માથે ઓરતો ભુવાના દીકરા બે વિપુલભાઈ અને નર્મળભાઈ મોટા દીકરાની જ્યાં ચાર દીકરીઓ એના ઓરતો થાય કે ન થાય મને એના રોવામાં કોઈ ખામી નથી રહી ક્યાંય દવામાં ક્યાંય ખામી નથી રહી થાય મળી જગ્યાની માલપા ઓરતો કરવો તો પડે કેમ કરવો બીજું તો ઠીક છે મને અમે ભૂલમાં આવ્યા તારા કસૂરમાં આવ્યા એ મારા બાપ ભીખાઈની દીવી મારા બાપ રતનસિંહની દીવી કરસનિયાની વસ્તી મળી નબળ બની ગઈ રાગ બની ગઈ મળ્યા વિપુલિયાના બસલા સાત દીકરીઓ મળી દીકરીઓ એમ કહેતી કે મારી અમારો કેવો કસૂર છે મારા બાપની દીવી અમારો ક્યો કસૂર છે અમને રાખડી નો રખ્યા દીધો બોલ બોલ બોલે મારી અને રોય રોય આછું ના નેત્ર રસોડા ફોડી નાખ્યા છે ભાઈ દેવીએ બોલી લાવી એટલે મારા લીબા એકટી આવડિયા જગ્યાની માઇલમાં મને હડક કોઈને ક્યાં રાખી મારું અઢીનું મધાણ હતું ને મારી પાવાની દેવી આરે મારી હડક કોઈનું અઢીનું મધાણ હતું મારા લીબલા
ભાઈ બેટા તારી વસ્તીની રોજક પટાડું એકથી હું હડકમોય પાવાની દેવી મારી નાયત કદાક્ષના જગ્યાની માલપા અઢીનું પધાણ મારી હડકમોયનું અને મારી વસ્તી મારો ભીખલાનો વ્યવહાર પાળી દે અને આવડી જગ્યાની માલપા જો કદાક્ષ ફૂલના જેવા દીકરા નો રમાડું તેથી મને હડકમોય મને પાવાની દેવી મને ફોડ પડે છે મારી નાયત ગરીબીનો વ્યવહાર લાવ્યો છે મારી બોલ ગરીબીનો તે વ્યવહાર લાવ્યો છે હા મળે મને જગતમાં તારી આલે માણાની નો આલે હો અટાણ લગી મળી તારા પાલોડા રોતા હતા તારી વસ્તી રોતી હતી આ કળોયું દીકરીઓ રોતી હતી ઓદન આહુડા પડતા હતા રાખડીનો રખેવાળો જોતરનો હોમનાર દીધો નહીં પણ છેવટે દયા આવીને મળે પાવાની દેવી કહી હતી ને રાણી મંગલને વસન આપી વિધાતાના સોપડાની માલપા કે રાણી મંગલને હાથ મોંમાં દીકરો નથી પણ કદાચ મેવાસાની જગ્યાની માલપા કોઈ મારી વસ્તીના ભાગમાં દીકરો ન હોય અને લેખમાં મેખ મારી પાવાની દેવી જો દીકરા ન દઉં તો દુનિયાની માલપા મારા બાપ રાતસિંહની દેવીને મને ફોડ પડી ગયો માણસ અમારી ભૂલમાં આવી જાય પણ તારે મજા જવું નથી મારી દુઃખ આપે છે મારી કેટલું આપે કસોટી આપે છે મારી કેટલી આપે છે તઈ શું કે છે વસ્તી મોતે લાડ્યું માડ્યું સમજલાતા ખાઈ ને સોનુની સીતા થાય ને કેમ વિહરી કાગડા એને કેમ રે વિહરી કાગડા એ કાગડા તેજી મારી પાવાની દેવીએ કીધું કે ભૂખ્યા હુવારું ભોમાં તનની ઉતારું ખાલ કે ભૂખ્યા હુવારું ભોમાં તનની ઉતારું ખાલ આટલું કરતા જો મારી વસ્તી સમજી જાય મારા બાપ કરસનિયાની વસ્તી પછી કરી દો એને ન્યાર મારા લીવલા અરે ગઈ વેળા બેટા જો નો વાળી દઉં તો મને પાવાની દેવી એ મને પાવાની દેવી મને રતનસિંહની દેવી મને ભીખલાની દેવી મને ખોડ પડે
પાવાની દેવીને કીધું વિધાતા માએ ઘોર જંગલની માલપા બાવો બાળનાથ વર્ષોથી તપસ્યામાં બેઠો છે અને રાફડો થઈ ગયો છે રાફડો સાંજ્યા મારી બાવા બાળનાથ પાસે જા કઈ મારી પાવાની દેવી બાવા બાળનાથ પાસે આવીને ઊભી રહ્યો અને ઘોર જંગલની માલપા બાવા બાળનાથ પાસે આવી તો રાફડો થઈ ગયો અને પાવાની દેવીએ ટપોરો માર્યો કે આય બાળા રાજા જાગ બેટા આ બાવા બાળનાથ આંખો ખોલી મહા તમે કોણ કે હું પાવાની દેવી બેટા કે માં તમારે મારું શું કામ પડ્યું કે બેટા એક વસન તારી પાસે માંગુ તમારી બોલ લે કે બેટા વાત એમાં એ છે કે રાણી મંગલને મેં વસન આપ્યું છે અને રાણી મંગલના ભાગ્યમાં રાણી મંગલના નસીબમાં દીકરો નથી તો બેટા તું રાણી મંગલના ખોળાની માલપા તું એના કુખે જન્મ લે અને બેટા એક હું પાવાની દેવી તારું રખોકો ન કરું તો મને બાપ રતશ્રી દેવીને ખોડ પડે પાવાની દેવીએ કીધું બાવા બાળનાથને બાવો બાળનાથ એમ કહેવાનો દેહ પાડે અને રાણી મંગલના ખોળાની માલપા અવતાર લીધો અને રાણી મંગલના ખોળાની માલપા જે અવતાર લીધો એ દીકરો બાવો બાળનાથ બાળા રાજા કહેતા આપ પતઈ સાપાનગર પાવોગઢ ધામ પાવાની દેવીએ પતાઈને એમ કહેવાય મસરી મોલ્યું આપી હતી કેવી મસરી મોલ્યું તમારા બાળા રાજા કે જ્યાં લગી મસલી મોલ્યું તારી પાસે હશે તારી ગાદી નીચે રાખજે રાજગાદીની ગાદી નીચે રાખજે મસલી મોલ્યું તારી પાસે હશે ત્યાં લગી કોઈ જગતની તાકાત નથી કે પાવાગઢની કાંકરી હલાવી શકે હો ભુવા કરે ભડિયાર કરે પણ બાપ એનું તેજ છે ને આપણી આંખોની માલમાં હમાય નહીં હા બાપ જગતની માલપા એ તો અગ્નિનો ગુણો છે એને બધ ન ભરાય એ દેવી ભુવા બનાવે ભડિયાર બનાવે પણ નામ કેલા રે આવા મારા બાપ ભીખા જેની ગરીબી આ જગ્યાની માલપા છે ભાઈ એના નામ રે છે કે હવા પાલીના તાવે આ જગ્યામાં હદાવત બાંધ્યું છે મેવાર સાંધી જગતમાં હવા પાલીના તાવે ગરીબીનો પાવો ભુવા હોય ને ભટિયાર હોય તો બોલે ભુવા હોય તો બોલે અને વસ્તી હોય તો બોલે એની બોલી માથે ભાઈ કોઈથી રેવાડું નથી એની બોલી માથે રેવાય ઈ કે આપણે કદાચ ચાલો મહિનો 2 મહિના પણ એની વાત કેવી છે ધર્મની વાત કેવી છે કે મારી વસ્તી ગાયના શિંગડા ઉપર ગાયનો દાણો ટકે એટલી ઘણી તો મારી ઉપર છૂટતા રાખી દો તો હું કરી દઉં નિયાલો અને
એકની ઘડી નથી રહી આ તમારા બાપ ભાઈ ઓલા પતઈ રાજાએ મારી પાવાની દેવીને કીધું કે મળે કે પડદે વાતો તો મારી બહુ કરી હવે મને સન્મુખ દર્શન દે મને પતઈ નહીં મને સન્મુખ દર્શન દે મને ભાઈ મારી પાવાની દેવીએ કીધું બેટા પડદે વાતો કરું છું ઈ બરોબર સન્મુખ દર્શન તને નહીં દઉં નહીં ઓળખ મને નહીં ઓળખ મારા દીકરા દેવીને ઓળખાય નહીં દેવીને ભજાય નહીં જ્યાં લગી મને દર્શન નહીં દે ને મને હું નહીં માનું બેટા માની જા હઠ મૂકી દે પણ બાળ હઠ સ્ત્રી હઠ અને જોગી હઠ આ હઠ લીધી મેલે લેવો મને બાળા રાજાએ હઠ લીધી તો મને હવે તારે દર્શન મને દેવા જ હા મને પાવાની દેવીને તું કેસ ને સાવતર દર્શન દઉં હમણાં આહુ મહિનાના નવલા નોરતા આવે અને નવલા નોરતાની માલપા હું પાવાની દેવીને તને દર્શન દઈશ પણ મારા બાળા રાજા મને ઓળખી જાય મારી પાવાની દેવી મારા મારી પાવાની દેવીએ કીધું તું મારી કસનેની વસ્તી મારી પર વિશ્વાસ રાખજો મારી પર વિશ્વાસ રાખજો અને કે ઊંડા કૂવામાં ઉતારી મારી કરસનાની વસ્તીને જો વરત વાડવા ઊભી થાવ ને તો મને પાવાની દેવી મને કોઈ પાવાની દેવી ક્યાં ગઈ કુંભાર ના વાડા કુંભાર વાડા જઈને પાવાની દેવી ઉભી કે હે કુંભાર એક ગરબો બનાવી દે મારા ગરબો જોઈ છે ગરબો મને બનાવી દે એ ઓલા કુંભારે કીધું કે માં કાઈ વાંધો નહીં કાઈ લઈ જાય છે તા ઓલા કુંભારે ગરબો બનાવ્યો ગરબો બનાવી નિહાળે નાખ્યો ભાઈ પકવવા નાખ્યો ને અને એ ગરબો જ્યારે બહાર કાઢ્યો તો આખો ગરબો સોનાનો બની ગયો ગરબો સોનાનો બની ગયો ને એટલે મનમાં લાલચ જાગી ગઈ એમ આપણા મનમાં લાલચ જાગી જાય છે સાહેબ સમજવા જેવું બધું છે આમાં સમજા જેવું છે આમાં સમજા જેવું છે બધું હા આપણો જાણ્યો પરિવાર આ બધું સમજ્યા જેવું છે કે સુખ હોય ને સુખ ત્યારે કોઈને ધર્મ નો સાંભળે દુઃખ આવે ને તો દેવી સાંભળે દેવી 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 કરતા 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 દોડ્યા કારણ કે ભાઈ કોઈ બસવાની બીજે કે બારી છે ને ક્યાં જાવ કોને કેવું ભાઈ ઓલા કુંભારના મનની માલમાં લાલચ જાગી ગઈ અને હોનાનો ગરબો હટાડી દીધો અને બીજેથી મારી પાવાની દેવી ગઈ જઈને ઊભી રહી કુંભાર લાય મારો ગરબો આ તો રમતવા તો દેવી હતી એને બધી ખબર હતી કેમાં ગરબો તો નિહાળે નાખ્યો પણ ગરબો ફાટી ગયો હે મારી ગરબો બન્યો ને ગરબો ફાટી ગયો ફકવા મૂક્યો ને ગરબો પણ દેવીને બધી ખબર પડે ગઈ કે જા કુમાર તું મને પાવાની દેવીને ક્ષેત્ર છે પણ આજ પછી મારી પાવાની દેવીના ખરાબ છે તને કે તું ગમે એટલા ગરબા બનાવીશ પણ તું નિહાળે નાખીશ પકવા મૂકીશ ને ગરબો કોઈથી પાકશે નહીં મારીને આ મારી પાવાની દેવીનો ખરાબ છે અને એ ગરબો લઈ અને મારી પાવાની દેવી આવી હો સાપાનગર શોકમાં
રાતો મારગ મારગ રાતો અરે હાથે મના કળા વિરાજે લટુ નાની માં લટુ મોકલી નાવી ટૂંકમાં એક વાત નાની એવી પછી આપણે બધાને ઝૂલણામાં રમાડવા છે છેડે પછી તો પતે રાજા કહેતા બાળો રાજા પાવાની દેવીને ઓળખ્યો ને અને દારૂના નશામાં વાન ભૂલી ગઈ સાહેબ આ વ્યસન વસ્તુ છે ને એવી છે કે કોઈ મેળના તમને ન રાખે દારૂના નશામાં દેવીને ભૂલાઈ જાય પતે રાજા ભાન ભૂલ્યો અને ઈ પાવાની દેવીને જ્યાં શેરો જાય ને પાવાની દેવીને ક્રોધ આવી ગયો પાલવનો મારો શેડો જાય મારો પાલવનો મારો શેડો હવે માટે હવે મારા પાવાની દેવીને પાવાગઢ માથાનું ઉરે હોય તઈ દેવીને હિમાળા હાલવું પડ્યું હિમાળાની કેડી પકડવી પડે આપણી કરણી માણાની કરણી સાહેબ અમુક જગ્યાની માઇલ પર વ્યવહારની થતી હોય ને તો વાંધો નહીં અણુ વ્યવહારની થતી હોય ને ત્યાં તાલી ન પડાયો જો આપણી કરણી હોય ને તો મેરાના મઠ લગી આપણે જ ભોગવવાની છે દેવી નથી કહેવાતો તમારી તારી છે કારણ કે દેવીને હિમાળાની કેડી બતાવી તો આપણે બતાવીશું કોઈ દી નથી બોલ્યો પહેલી વાર બોલ્યો પહેલી વાર બોલ્યો છે આપણી ભૂલ હોય અને જો એના કયામાં ન રહેતા હોય એના દોરમાંથી એના કાયદે ન રહેતા હોય ને દેવીને આપણે મધ્યા કેડી બતાવી છે પછી કે દેવી મઠની માઇલ પર નથી કા દેવી કે ઝાડા સડી ગઈ આ ઝાડા આપણે સડાવે છે શું લેવા અને આ ઝાડા હટે કહીએ કાંઈ મનના મેલા સોખા થાય નહીં કાંઈ ઉજળા થાય નહીં પગલો રગડો રૂપાળો પણ પેટનો મેલો બાપ એટલે તો હું કહું છું ગમે અહીંયા જાઉં છું કે દુખી થતા નહીં અને વસ્તીને વાહેલી વસ્તીને દુખી થવા દેતા નહીં અને હારી હથિયાર મૂકવામાં સાહેબ મજા છે હા હારી હથિયાર મૂકી દો તમારી મારી બધી તારી પાસે બધી ગાય દેવી છે બધી મારે કહી દેવી છે મારે નથી રાખી મારી વસ્તીને મારી મારું દુઃખ નથી જોયું જાતું દઈ દે મળે મારી વસ્તીને ઓળતો હોય ને કરી દે રાજી મળતા મળતા મારી હું રાજી કરતો જાઉં છું તમે મારું કરમ તારી પાસે ગાવતો છું દેવી કે બેટા તું હાર માનીશ ને પણ એક દી તારી હારમાં પણ તારી જીત ન કરી દઉં દુનિયાની મારી પાસે દેવી નહીં બાપ હારમાં પણ તમારી જીત થઈ જાય છે તઈ પાવાની દેવી હિમાલય હાલી નીકળી ને તે પાવાની દેવીને પાછું વાળે એવું કોઈ નહીં હોમીડો બાગાડ જંતર લઈ લે હિમાલયની કેડીએ ઉભેલો પાશ
પાસી વળે મારી પાવાની દીવી હવે કોણ બનાવે મને તમે મારા જે ઝાડવા હતા એ તો એ કે મારા બાપ ભીખા જેવા હા ચલો ગરીબીનો વ્યવહાર હતો ગરીબીનો વ્યવહાર આ જગ્યા ને માલ પર એકદી હવા પાલીનો ખાલી તાવો દીધો તો ને મને આવા વાલા છે ઝાડવા વાલા ભિખારી દીવી અમે તને કોણ મનાવે તને કોણ બનાવે તને કોણ બનાવે કોક એવો સંદળ ડૂબી હસલો મળે જાય તો એ દેવીને પાછી વાળો વડવાના તો ના આપ્યા પણ દીકરીઓના ના આપ્યા માઉના ના આપ્યા છે આ મારી બેનો મારી માતાઓ બેઠી છે એટલે વાત કરું છું હારા માતા દીકરી હોય ને ના દેવી એને નામ હોતા લેવાય હા જો મારા દહાડિયા કુળને માઇલ પર મારી લોણગી માનું નામ લેવાય છે મારા કટોણિયા કુળને માઇલ પર મારી મેઢી માનો દીવડો છે કે મારી રાય કાકાના હાલમાં છેલ્લી ઘડીએ મારી વિહળીએ કીધું કે જેથી જમવા ઉતરું ને જેથી જમવા ઉતરું પેલા મારી મેઢીનો દીવડો જગાવજો પેટલી માથે જો અંજવાળા કરું ને તો માનજો ભાણિયા વસતી દીધી અને કોઈ દી જો અંધારા થવા દઉં મારી વસ્તી મારી તો મને મીઠી દેવીને ફોન તાઈ મારી પાવાની દેવીએ કીધું કે ફમીડા પાછો વળી જા નહીં વળું હું પાછી નહીં વળું મારી હશે શરૂ થાય પણ માવતર બધા મારી આ વસ્તી ભૂલી જાય તારા વાકમાં આવી જાય પણ મારી એની સામું જોતી નહીં આ બસલા અને બહુ દુઃખ જોયા બહુ કસોટી આ એની દેવી છે જેને મળતા હજીવન કરેલા છે જેને મળતા હજીવન કરેલા છે જંતી દેવી કદાચ મારી વસ્તી માથે જમડા જીવ લેવા ઉભા હોય અને જમડા પાસેથી જીવ પાછો લે તો મને પાવાની દેવીને ખોટ પડે મને હોમીડો મામા સંતર વગાડતો સંતરના તાર તૂટી ગયા સંતરના તાર તૂટ્યા પછી તો એમ થઈ ગયું હવે દેવી વળો પાસે શું કરું હાથ ભેટમાંથી પટાર કાઢી હાથ પકડી ગાયતો કાઢી નસો કાઢી અને હારંગી બનાવી દેવી પાસે જંતર વગાડ્યો તેથી ભલામણ મારી પાવાની દેવી પણ પાછો વળી જવું તો એકવાર હું તો એ કહું છું એકવાર દેવી પાસે ગરીબી રાખીને બાપ એક આશા જલેથી એક આંખમાંથી આહુડું તો તમારું પડી જાય ને દેવી છોડી જાય ને તમારો બેડો પાર થઈ જાય મારી નાય તો વસતી
દેતી નહીં, દીકરીને રોવા દેતી નહીં, તારી હોવારું મળી રોવે. અમારા બાપ કરશની વસ્તી મળી ઓછી મોડી કાસો નિભાડો છે. મારો કાસો નિભાડો મારી દેવી એને હું વસ્તી રોતી હતી, દીકરીઓ રોતી હતી, આ હોવારું રોતી હતી. મારી અમારો કયો કસૂર છે? મારી અમારો કયો કસૂર છે? અમે તો જેથી આ કુલની મહેલ પર આવ્યા અને જેથી અમે શેડો નાખ્યો ને તેથી મારી અમે તારા થઈ ગયા છે. મારી અમારો કયો કસૂર, અમારો કયો વાંક, અમારો કયો ગુનો છે? તું કઈ લે મને દેવી મારી માં હડકમોય મારી તારી બોલી આવી સાંભળે તે કીધું તું ને મારો અઢીનો વ્યવહાર થાય લાય અને એક દિવસ સમય તો મીડિયા મોદેડેની ભાઈતું ન પાડવું અને મારી વસ્તીને રોતાને સાલા ન રાખવા જગ્યાની માલપા અને તારી કઈ વેળા ન વાળી દઉં ને તો તમને હડકમોય મને પાવાની જીવને મને ખોઈ પડે. માગળ પાવાની જેવીને મનાવે છે પણ કેમ એ હોમી માગળ આવ્યો આવે માગળ આવ્યો હોમી માગળ આવ્યો.
વસ્તી શું કે છે કે માં મારા કરશન બાપાની વસ્તી હવે અમારા નસીબ અમારા કિસ્મત અમારા લેખ મારી બધા તારા હાથમાં છે મારી પાવાની દેવ મારા બાપ રત્નાની દેવી જીવા લખે તું લેખ મારી લખજે તારા એ તો સોની દીધું મારી જીવન તારી માથે જીવા લખે તું લેખ મારી લખજે તારા એ તો સોની દીધું મારી જીવન તારી માથે જય જય મહાકાળી પાવાની દેવીને ખોટ પડે જાય હીરનો બાંધો હિચકો હીરનો બાંધો હિચકો મારી પાવાની દેવી ઝુલાવે Oh
દેવી